પાઠ નંબર 3 પ્રાચીન નગરો અને ધંધો આનો આપણે અભ્યાસ કરી રહ્યા છીએ. પ્રથમ બે વિડિયોની અંદર આપણે ઇતિહાસ ઉપરથી જે પ્રાચીન સમય ભૂતકાળમાં જે મોટા બે નગરો છે મોહેંજો-દડો લોથલ બરાબર આ બધા નગરોનો અભ્યાસ વર્તમાન સમયની અંદર કરી રહ્યા છીએ. એમાં આપણે નગર રચના વિશે જોયું, એમાં એના રસ્તાઓ, ગટર યોજના, એના સ્નાનાગૃહ વગેરેની પ્રથમ વિડિયોમાં માહિતી મેળવી. એના પછી બીજા વિડિયોની અંદર આર્થિક જીવનની પણ માહિતી છે. તો આની સાથે સાથે હવે 3 નંબરનો વિડિયો, વિડિયો નંબર કયો વિભાગ 3, 3 ની અંદર આપણે પ્રાચીન નગરોમાં વસવાટ કરતા લોકોના સામાજિક જીવન વિશેની માહિતી મેળવી. કયા જીવન વિશેની? સામાજિક જીવન વિશેની માહિતી. સામાજિક જીવનના જો મુદ્દા જોઈએ આપણે તો આપણને યાદ છે એ વખતે કોઈ ઉદ્યોગ ધંધાઓ હતા? મુખ્યત્વે કયા ઉદ્યોગ ધંધા? તો ખેતી અને પશુપાલન. સિંધુ ખીણની સભ્યતાના લોકો મુખ્યત્વે નદી કિનારે વસવાટ કરતા અને મુખ્યત્વે કયા બે વ્યવસાય સાથે જોડાયેલા હતા? તો મુખ્ય વ્યવસાય ખેતી અને પશુપાલનના વ્યવસાય સાથે જોડાયેલા હતા. હવે એમનું સામાજિક જીવન ખાસ યાદ રાખજો. તો સામાજિક જીવનની અંદર કયા કયા મુદ્દાઓ આપણે સમાવેશ કરી શકીએ? તો ખોરાક, વસ્ત્રો, આભૂષણો, રમકડા, આ બધું જે જીવનશૈલી છે, જીવન જીવવાની રીત, એને શું કહીશું બેટા આપણે? સામાજિક જીવન. તો સામાજિક જીવનની અંદર તમે ડાયરેક્ટ પુસ્તકની અંદર આપ્યું છે એટલે ફકરા સ્વરૂપે ન લખતા અહીંયા જે પ્રમાણે મુદ્દા બનાવેલા છે એ પ્રમાણે લખવાનું આગ્રહ. તો ખોરાકમાં એ લોકો, એ સમયના લોકો, સિંધુખીણ સંસ્કૃતિ સભ્યતાના લોકો શું લેતા હશે તો આપણે મુખ્યત્વે ખબર પડવી જોઈએ એમના મુખ્ય બે વ્યવસાય હતા, ખેતી અને પશુપાલન. તો ખેતીમાંથી મળતી બનાવટો જેવી કે ઘઉં, જવ, બાજરી, વટાણા, તલ અને ખજૂર. ખાસ એ કરજો, ઘઉં, જવ, બાજરી, વટાણા, તલ અને ખજૂર એટલું એમને ખેતીમાંથી ખોરાકની અંદર લેતા. એના સિવાય પશુપાલનના વ્યવસાય સાથે જોડાયેલા હોવાથી શું દૂધ અને દૂધની બનાવટ. હવે જ્યારે ઇતિહાસકારો ઉત્ખનનનું કાર્ય કર્યું એવા સમયે ગલ, માછલી પકડવાના હુક, માછલી પકડવાના હુક પણ ત્યાંથી મળી આવ્યા છે. તો એના આધારે કહી શકીએ કે ભાઈ માછલીનો પણ ખોરાકમાં એ લોકો ઉપયોગ કરતા હશે. તો મુખ્યત્વે યાદ રહીએ ખોરાકમાં સિંધુ ખીણની સંસ્કૃતિ સભ્યતાના લોકો શાનો ઉપયોગ કરતા હોય તો ઘઉં, જવ, બાજરી, વટાણા, તલ, ખજૂર, દૂધ અને દૂધની બનાવટો, આ ઉપરાંત માછલીનો ખોરાકમાં ઉપયોગ કરતા હશે. બીજો મુદ્દો વસ્ત્રો. તો મુખ્ય બે વસ્ત્રો પહેરતા, સ્ત્રી અને પુરુષ. કમરથી નીચેના ભાગની અંદર ધોતી જેવું વસ્ત્ર પહેરતા અને ઉપરના ભાગમાં ડાબા પાકના ખભા ઉપરથી જમણા હાથ નીચે, ડાબા પાકના ખભા ઉપરથી જમણા હાથના હાથ નીચેથી નીકળે એ રીતે વસ્ત્ર વીંટતા હતા. હવે એ વખતના અવશેષો મળ્યા છે હાથી દાંતની સોય, હાથી દાંતમાંથી બનાવવામાં આવેલી સોય. તો તેના આધારે કહી શકીએ કે ભાઈ એ લોકો એ હાથી દાંતની જે હોય બનાવી હતી સોય, એના વડે સિલાઈ કરીને પણ કપડા પહેરતા હશે. તો અહીંયા આ મુદ્દો યાદ રાખવાનો, હાથી દાંતની સોય વડે સિલીને કપડા પહેરતા હશે તેવું અનુમાન લગાવવામાં આવ્યું છે. ત્રીજો મુદ્દો છે આભૂષણ. આભૂષણોની અંદર કંઠહાર એટલે ગળાનો હાર, વીંટી અને કડા, ત્રણ વસ્તુ, કંઠહાર, વીંટી અને કડા સ્ત્રી અને પુરુષો બંને પહેરતા, સ્ત્રી અને પુરુષો બંને પહેરતા. જ્યારે સ્ત્રીઓ તો અહીંયા અલગ મુદ્દો લખેલો છે સ્ત્રી, તો સ્ત્રી શું પહેરતી વધુ આભૂષણમાં? બંગડી, કુંડળ, કંદોરો, ઝાંઝર, સોના ચાંદી અને કિંમતી પથ્થરના આભૂષણો પહેરતા. ખાસ યાદ રાખવાનું છે સ્ત્રી અને પુરુષ બંનેનું પૂછાય તો ત્રણ, કંઠહાર ગળાનો હાર, હાથમાં વીંટી અને કડાની અંદર કડા, આ સ્ત્રી અને પુરુષો બંને પહેરે. એકલી સ્ત્રીઓ વધારાના બંગડી, કુંડળ, કંદોરો, ઝાંઝર, સોના ચાંદી અને કિંમતી પથ્થર
કલા પણ ખૂબ જ વિકસિત પામેલી હશે. આમ હડપ્પા સભ્યતાનું સમાજ જીવન જો સમજાવવાનો પ્રશ્ન પૂછાય તો એની અંદર આપણે લખી શકીએ ખોરાક, વસ્ત્રો, આભૂષણો, વાસણો અને રમકડાં. આટલા મુદ્દાની અંદર તમે યાદ કરી શકો. હવે આગળનો મુદ્દો છે ધાર્મિક જીવન અને અંતિમ વિધિ. જોજો દરેક સમયકાળે જીવન જીવતા લોકોની ચોક્કસ અને આગવી જીવન શૈલી હોય. જેમ સમય બદલાય તેમ આપણે ઘરે સાંભળીએ છીએ કે સમય બદલાય તેમ જીવન પણ શું થાય છે, બદલાતું રહે છે. પહેલા આપણા બાપ દાદાઓને એ શું કરતા તો દીવાઓ કરી અને ઘરે અજવાળું કરતા, જ્યારે અત્યારે આપણે કોઈ દિવસે પાનસ્ત દીવો કર્યો નથી. જેવો સમય બદલાય છે તેવી જીવન શૈલી. તો સામાજિક જીવન શૈલીનો એક ભાગ કહેવાય ધાર્મિક જીવન અને અંતિમ વિધિ. અંતિમ વિધિ એટલે મૃત્યુ પામનાર વ્યક્તિની અંતિમ વિધિ એ કઈ પ્રમાણે કરવામાં આવતી હતી એના વિશે અહીંયા સમજ મેળવીએ. તો ધાર્મિક જીવનમાં આ જીવન વિશેની માહિતી ક્યાંથી પ્રાપ્ત થઈ હતી તો એ વખતે મૂર્તિ અને મુદ્રામાંથી મળે છે. જે અવશેષમાં મૂર્તિ અને મુદ્રાઓ મળી છે તેમાંથી આપણને માહિતી મળે છે. માતૃદેવની મૂર્તિઓ ધ્યાન રાખજો ધરતી માતાનું પ્રતીક ગણે છે. કોણ? ઇતિહાસકારો. ઇતિહાસકારો એવું માને છે કે માતૃદેવની જેટલી મૂર્તિઓ મળી છે તે ધરતી માતાનું પ્રતીક ગણીને અને એ વખતના લોકો ધરતી માતાને સવિશેષ પૂજા કરતા હતા. કેમ? કારણ કે પાણી અને ખોરાકનું ઉત્પાદન મોટા ભાગે ક્યાંથી થતું હતું? ધરતી માતાની અંદરથી. માટે ધરતી માતાને સવિશેષ પૂજા કરતા હતા. આ લોકો ધરતીની પૂજા સવિશેષ કરતા છે. ધરતી અન્ન અને પાણી આપે છે. આગળનો મુદ્દો તો ધ્યાન રાખજો ધરતી પૂજા કરતા હતા. કેમ? તો ધરતીમાંથી પાણી અને એમને ખોરાક પ્રાપ્ત થતો હતો. આ સિવાય બે રીતે લોથલ અને કાલી ડુંગર ત્યાંથી અગ્નિ પૂજાના પણ અવશેષો પ્રાપ્ત થયે છે. એટલે કે લોથલ અને કાલી ડુંગરની અંદર અગ્નિ પૂજા અગ્નિને દેવ માનીને એની પૂજા પણ કરવામાં આવતી હશે તેવું માનવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત માત્રાવાળા અક્ષરો, જોડા અક્ષરો અને
ઉકેલાઈ નથી તો પાઠ 3 ની અંદર આપણે વિડિયો નંબર 3 માં આ કે માહિતી જોઈ છે